नमस्कार, गुजरात 200 में आपनुं स्वागत छे। हूँ छु पंकज। सुपरफास्ट समाचार पर नजर करिए। मुख्यमंत्री की अध्यक्षता में मळी कैबिनेटनी बैठक, राज्यना विकास अंगे चर्चा करवामां आवी। तापी अने गीर सोमनाथ जिला में गरीब कल्याणनो राज्यकक्षानो कार्यक्रम रहेशे। प्रधानमंत्री 9, 10 अने 11 ऑक्टोबरे गुजरात प्रवासे आवशे। पीएम मोदी आणंद की मुलाकात पण लेशे। वल्लभ विद्यानगर में जाहिर सभा ने संबोधन करशे। 10 ऑक्टोबरे पीएम मोदी आवी शके छे आणंद। राजकोट में अमूल डेरी प्लांट 19 ऑक्टोबरे खातमुहूर्त करते पीएम मोदी। गढ़का नजीक स्थापना अमूल डेरी प्लांट भूमिपूजन पीएम हस्ते थे। कर्मचारी ने प्रोत्साहित करने मोटो निर्णय, पंचायत विभागे कर्यो महत्व निर्णय। उत्तम कामगिरी करना ने सम्मानित कराशे। बेस्ट ऑफिसर तेमज एम्प्लॉय ऑफ द मंथ जाहिर करवामां आवशे। विशिष्ट कामगिरी बदल विभाग 3 कर्मचारी पसंद कराशे। विकास कमिश्नर कचेरी 3 कर्मचारी पसंद थशे। गुजरात विद्यापीठना नवा कुलपति तरीके राज्यपाल आचार्य देवव्रतनी वरणी कराशे। विद्यापीठना कुलपति ईलाबेन भट्टनू राजीनामु स्वीकाराशे। 100 वर्ष करता जूनी संस्था में प्रथम वक्त भगवो लहराय तेवी चर्चाए जोर पकड़ी। राजकोट में केन्द्रीय राज्यमंत्री राजीव शेखरनु निवेदन, साइबर क्राइम अटकाववा माटे सरकार कटिबद्ध। आईटी एक्ट में बदलाव लावा पीएम मोदी सूचना आपी। चूंटणी पहला कांग्रेसना सीएम पदना उम्मीदवार ने लईने दावो। ठाकुर नेता नवघणजी ठाकुरे कर्यो दावो, कह्युं जो सरकार बनशे तो कांग्रेस ठाकुर समाजना उम्मीदवार ने मुख्यमंत्री बनावशे। बनासकांठामां ठाकुर नेता नवघणजी ठाकुरे अल्पेश ठाकुर पर कर्या प्रहार, कह्युं ठाकुर समाज कोईना पिताની जागीर नथी। ठाकुर समाजनी कोईए ठेकेदारी लेवानी जरूर नथी। शंकरसिंह वाघेलानी कांग्रेसमां रीएंट्री थशे। कांग्रेस नेता अर्जुन मोढवाडियाए आप्या संकेत, कह्युं तमारी आतुरतानो आवशे झड़पथी अंत। हाईकमांड अने बापू सतत संपर्कमां। नर्मदा जिला में बीटीपी जिला होद्देदारों राजीनामा की गरमावो। बीटीपी जिला प्रमुख चेतर वसावा राजीनामु। बीटीपी डेडियापाड़ा तालुका पंचायत उप्रमुखे आप्यु राजीनामु। उप्रमुख माधवसिंह वसावा होद्दा पर राजीनामु। बीटीपी डेडियापाड़ा तालुका प्रमुख देवेंद्र वसावा राजीनामु। राजीनामा की पोस्ट सोशियल मीडिया में मुकता गरमावो। अरवलीना मालपुर में मड़ी उत्तर गुजरात लेवा पाटीदार की बैठक, जेमां समाजे बदली पोतानुं बंधारण। दीकरीओनी अछत ने पगले समाजनुं बंधारण बदल्यू। लेवा पाटीदार समाजे गामना वाळाओनो व्याप वधार्यो। 111 गामना बदले 221 गामनुं नवुं माळखुं बनावायुं। गुजरात प्रदेश अध्यक्ष सीआर पाटिल साबरकांठाना प्रवासे। हिम्मतनगर में ब्रह्म समाज द्वारा आयोजित कार्यक्रम में पाटिल हाजर रह्या। कार्यक्रम पूरो थया बाद हॉल में सीआर पाटिल की सभा योजाई। हिम्मतनगर में प्रदेश अध्यक्ष सीआर पाटिले परशुराम भगवान की प्रतिमा कर खातमुहूर्त। पेज कमिटी सभ्यों और धारासभ्य साथ विधानसभा की चूंटनी ने लई चर्चा। विधानसभा की चूंटनी प्रदेश भाजप गुजरात में 5 यात्राओं योजना। तमाम 182 बैठक पर चूंटनी पहला यात्रा आयोजन। सौराष्ट्र दक्षिण गुजरात में 2-2 यात्रा योजा। उत्तर गुजरात में भाजप 1 यात्रा योजना। राष्ट्रीय नेतृत्व करते यात्रा की शुरूआत। मधदरिए भारतीय नौसेनानुं मोटू ऑपरेशन। नेवीए 200 किलो ड्रग्स कर्युं जप्त। आंतरराष्ट्रीय बजार में ड्रग्स की किंमत 1000 करोड़। ईरानी बोट में सवार 6 लोगों पकड़ाया। पकड़ायेला 6 ईरानी आरोपियों पैकी 2 पाकिस्तानी नागरिकों। ड्रग्स ईरान थी नाखवामां आव्युं हतुं बोट में। बोट में पहले थी ईरान थी 4 लोग हता सवार। ड्रग्स ने लईने वधु पूछपरछ हाथ धराई। वडोदरा दर्जीपुरा पास गमखार अकस्मात, बाळकों सहित 10 लोगों करुण मौत। चकड़ा ने कचड़ी कंटेनर एरफोर्स की दीवाल में घुस्यू। द्वारकाना बेट द्वारका में सतत 4th दिवसे डिमोलिशन की कार्यवाही। 3 दिवस में 4 करोड़ की वधु की किमत 1,80,000 फूट जमीन पर दबाणों दूर कराया। धर्मना नामे थे 20 गैरकायदे बांधकामों दूर कराया। ड्रग्स डीलर रमजान पलानी सहित कुख्यात पंजरीवाड़ा बंधुना बंगला पर बुलडोजर फेरवी देवायो। पोरबंदर में मेगा डिमोलिशन सामे विरोध। मेमणवाड़ा में मोटी संख्या में लोग रोड पर उतरिया। स्थिति ने काबू में लेवा पुलिसे टीयर गेसना सेल छोड़ा। पुलिस नो बंदोबस्त गोठवी स्थिति ने काबू में लेवाना प्रयास। उद्योगनगर में विवादवाड़ी जगह पर टोड़ा की आगेकूच। सोमवार करेली डिमोलिशन की कामगिरी विरोध। तंत्र ने पुलिस बैठक कर लोगों की गैरसमज दूर कर शांति स्थापी। डिमोलिशन की कामगिरी अंगे खोटी अफवाह फैलावनाराओं सामे पुलिस कार्यवाही की चेतवनी आपी। पोरबंदर जिला पुलिस विवादास्पद विस्तारों में कड़क कॉम्बिंग चेकिंग हाथ धरू। मेमणवाड़ा चूनाभट्ठा विरडी प्लॉट विस्तारों में चुस्त बंदोबस्त। तोफानी तत्वों आश्रय स्थानों पर जिला पुलिस वड़ा सहित पुलिस स्टाफ हाजर रहो। बेट द्वारका में मेगा डेमोलिशन अंगे रेंज आईजीए आपी माहिती। देश की आंतरिक सुरक्षा माटे अगत्यनी कार्यवाही। गैरकायदे दबाणों सहित पड़ोसी देश साथेना संबंध अंगे तपास थशे। खेड़ा मातरना उंढेरा गामे नवरात्रि में पुलिस की हाजरी में 2 जूथों वच्चे पथरमारो। 2 पुलिसकर्मी सहित 6 थी वधु लोग इजाग्रस्त। एसपी मामलतदार घटनास्थले हाजर। गाम में पुलिस काफलो तैनात।
ખેડાના ઉંઢેલામાં ગરબા રમતા ખેલૈયાઓ પર પથ્થરમારો પોલીસ કર્મીઓ અને સ્થાનિકો સહિત 10થી વધુને ઈજા એસપી અને રેન્જ આઈજીએ લીધી ગામની મુલાકાત ખેડાના માતરમાં પથ્થરમારાનો મામલો રેન્જ આઈજી વી ચંદ્રશેખરે ઘટનાસ્થળનું નિરીક્ષણ કર્યું ડીએસપી ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો સ્થળ પર તૈનાત ખેડાના ઉંઢેલા ગામમાં પથ્થરમારા બાદ કાર્યવાહી પથ્થરમારા મામલે 150 લોકોના ટોળા સામે ગુનો નોંધાયો અત્યાર સુધી 43 લોકોની નામજોગ ફરિયાદ પથ્થરમારાની ઘટનામાં 10 લોકોની અટકાયત તપાસમાં એફએસએલની મદદ લેવાઈ પોલીસનો ચાંપતો બંદોબસ્ત કરાયો અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના જીએમડીસી કન્વેન્શન હોલમાં સ્ટાર્ટઅપ પોલિસી કાર્યક્રમ યોજાયો મુખ્યમંત્રી રાજ્યપાલ સહિત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ રહ્યા ઉપસ્થિત મહિલા સાહસિકો માટેના સ્ટાર્ટઅપ પોલિસી કાર્યક્રમમાં સીએમનું સંબોધન કહ્યું રાષ્ટ્રપતિના હસ્તે યોજનાનો પ્રારંભ થયો ગુજરાત વિકાસની રાહે આગળ વધતા ઉદ્યોગ સાહસિક મહિલાઓને પ્લેટફોર્મ મળશે બનાસકાંઠાના ધાનેરાના એમએલએ નથાભાઈનો સીએમને પત્ર સરકારી કર્મચારીઓની વિવિધ માંગોને સ્વીકારવા અને વિવિધ સરકારી જગ્યાઓ ભરવાની કરી માંગ લોકરક્ષક ભરતી 2022 રીમેરિટ અને મેરિટમાં પ્રતીક્ષા યાદી રાખવા બાબતે પત્ર દશેરાના તહેવાર પૂર્વે રાજકોટમાં આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું આરોગ્ય વિભાગની ટીમે મીઠાઈ ફરસાણની દુકાનોમાં ભેળસેળ મુદ્દે કર્યું ચેકિંગ ગાયત્રીનગરમાં હાથ ધર્યું ચેકિંગ ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાની સત્તાવાર રીતે થઈ વિદાય ચાલુ વર્ષે 127% જેટલો વરસાદ પડ્યો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ વરસાદની સંભાવના નહીં રાજ્યમાં હવે બેવડી ઋતુનો અનુભવ થશે સુરતના ઉધનાથી બનારસની ટ્રેન શરૂ કરાઈ કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશે કર્યો શુભારંભ દિવાળીના સમયે ટ્રેન શરૂ કરાતા સુરતમાં રહેતા લાખો કારીગરોને થશે ફાયદો અઠવાડિયામાં એક દિવસ ચાલશે ટ્રેન રસ્તે રખડતા ઢોરના કેસમાં એએમસીના જવાબદાર અધિકારીઓ સામે નોંધાઈ ફરિયાદ રખડતા ઢોરે અડફેટે લેતા ભાવિન પટેલનું થયું હતું મોત પોલીસે એએમસીના અધિકારી અને ઢોરના માલિક સામે ગુનો દાખલ કર્યો કલમ 304 હેઠળ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધાયો કડક કાર્યવાહીની મૃતકના પરિવારજનોની માંગ સુરતમાં વિધર્મી બાઉન્સરો તૈનાત કરાતા સર્જાયો વિવાદ વૈસુના ઠાકોરજીની વાડીમાં બન્યો બનાવ હિન્દુ સંગઠને વિરોધ કરતા પોલીસ દોડતી થઈ હિન્દુ સંગઠનો અને બાઉન્સરો વચ્ચે ઝપાઝપી બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા અમરેલીના ધારી પંથકમાં વાતાવરણમાં પલટા સાથે વરસાદ ચલાલા ધારી ગોપાલગ્રામમાં વરસાદને કારણે ખેડૂતોને મગફળીના થતા નુકસાનથી ચિંતિત રાજકોટ ખીરસરા ગામમાં ખેડૂતે ખેતરમાં ખેત તલાવડી બનાવી પોતાના અને અન્ય ખેતરોનો પાણીનો સ્ત્રોત વધાર્યો અન્ય ખેડૂતોને ખેત તલાવડી બનાવવા માટે પ્રોત્સાહિત કર્યા ગીર સોમનાથના લોઢવા ગામના ખેડૂતોએ નક્કી કર્યા મગફળીના ભાવ મગફળીના 27,000 રૂપિયા ભાવ નક્કી કર્યા 27,000થી નીચે મગફળી નહીં વેચવાનું એલાન શારદીય નવરાત્રીનો આજે 9મો દિવસ માં દુર્ગાના 9મા સ્વરૂપ એવા સિદ્ધિદાત્રીની પૂજા મંદિરોમાં ઉમટી ભારે ભક્તોની ભીડ ભરૂચની 9 વર્ષની બાળકીને શોધવા સીબીઆઈએ ઇનામની જાહેરાત કરી જાન્યુઆરીથી ગુમ બાળકીને શોધવા 5 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું અમદાવાદમાં સધુમાતાની પોળમાં 8મના દિવસે પુરુષો મહિલાના વેશમાં રમે છે ગરબા બારોટ સમાજમાં સતી માતાની રાખે છે માનતા પૂરી થતા ગરબે ઘૂમવા આવે છે લોકો 200 વર્ષથી ચાલતી પરંપરાનું અનોખું મહત્વ દ્વારકાના વીરબાઈમાં નવરાત્રી મહોત્સવ 2022માં પ્રથમવાર રાંદલ માતાના 108 લોટાના સાક્ષાત દર્શન કરાવાયા 108 બાળાઓના રાંદલમાનું સ્વરૂપ ધારણ કરાવાયું ધર્મ બુક ઓફ વર્લ્ડમાં નોંધ લેવાઈ સુરતના બારડોલીમાં વરસાદને કારણે ગરબાના ગ્રાઉન્ડમાં પતરાની વોલ ધરાશાયી થઈ લોટસ મેઘા નવરાત્રી મહોત્સવ દરમિયાન બની ઘટના વરસાદના કારણે આયોજકોમાં નિરાશા પંચમહાલના ગોધરામાં રાવણના પુતળા દહનના કાર્યક્રમનું આયોજન પાલિકાએ અંદાજીત 1.5 લાખના ખર્ચે 35 ફૂટની ઊંચાઈનું રાવણનું પૂતળું બનાવ્યું પંચમહાલની ગોધરા નગરપાલિકા દ્વારા રાવણના પુતળા દહનનું આયોજન રાવણનું પુતળું 35 ફૂટ ઊંચું બનાવવામાં આવ્યું આ કાર્યક્રમમાં શહેરીજનો તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહેશે અમદાવાદમાં ભદ્રકાળી મંદિરે 8મની રાત્રે હવન કરાયો 9મા નોરતે નગરદેવી મા ભદ્રકાળીની મહાઆરતી કરાઈ નગરદેવીના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા અરવલ્લી જિલ્લામાં ધનસુરા ગઢી માતાના મંદિરે ગરબો કોરાવવાનો મહિમા વર્ષોથી શ્રદ્ધાળુઓ આવે છે ગરબા કોરાવવાથી મનોકામના પૂરી થાય છે તેવી માન્યતા સુરતમાં ઉમિયા માતાના મંદિરે દીવડાઓથી મહાઆરતી યોજાઈ 40,000 જેટલા દીવડાઓથી આરતી કરવામાં આવી વર્ષોથી થાય છે ભવ્ય આરતી મોટી સંખ્યામાં આરતીના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા મહેસાણાના ઊંઝા ઉમિયા માતાના મંદિરે મહાઆરતી યોજાઈ 1,101 બહેનોએ ઉતારી આરતી માતાજીના ચાચર ચોકમાં મહાઆરતી યોજાઈ રાજકોટમાં રાવણ દહન માટે વિહિત બજરંગ દળ અને દુર્ગાવાહિની ગુજરાતનો સૌથી ઊંચો 60 ફૂટનું પુતળું બનાવાયું સમગ્ર રાજ્યમાં પ્રથમવાર લેઝર શો દ્વારા રામાયણના પાત્રો બતાવવામાં આવશે રાવણ દહનની તૈયારીઓને આખરી ઓપ
અમદાવાદના બેબીલોન ક્લબમાં આઠમા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. આજે નવરાત્રીના છેલ્લા દિવસે પણ ખેલૈયાઓમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળ્યો. ખેડાના ઉંઢેલા ગામમાં પોલીસ કર્મચારીનું માર્ગ અકસ્માતમાં મોત. કારમાં આવતા સમયે બની ઘટના. મૃતક પોલીસ કર્મચારી વરસોલા ગામના વતની. પાટણમાં સરસ્વતીના વડુ ગામમાં કેનાલમાં ભાઈ બહેન ડૂબ્યાની આશંકા. કેનાલની નજીકથી પસાર થતા પગ લપસતા કેનાલમાં ડૂબ્યા. ઘટનાની જાણ થતા કેનાલ પર લોકોના ટોળા. વડોદરાના દરજીપુરા પાસે ગમખ્વાર અકસ્માત. છકડાને કચડી કન્ટેનર એરફોર્સની દિવાલમાં ઘૂસ્યું. અકસ્માતમાં બે બાળકો સહિત સાતના મોત. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ભરૂચના ઝઘડીયા તાલુકામાં એકતરફી પ્રેમમાં સગીરા પર યુવકે કર્યો હુમલો. પીડિત સગીરાના ગળાના ભાગે છરીથી કર્યો હુમલો. હુમલાખોર સામે ફરિયાદ દાખલ. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક. 20 વર્ષીય યુવક પર છરીના ઘા ઝીકી અન્ય યુવક થયો ફરાર. પોલીસે તપાસ હાથ ધરી. કચ્છમાં લખપતના આરટીઆઈ એક્ટિવિસ્ટ પિતા પુત્ર પર કાર ચડાવાઈ. ગંભીર ઇજાઓના કારણે યુવાન પુત્રનું મોત. પિતા ઘાયલ. પોલીસે તપાસ હાથ ધરી. અમદાવાદના બોપલમાં ડમ્પર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત. બોપલના વીઆઈપી રોડ પરના અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં દુકાનનું પોસ્ટર ફાડવા બાબતના ઝઘડામાં યુવકની હત્યા. પોલીસે 3 આરોપીઓની કરી ધરપકડ. જૂનાગઢમાં વોર્ડ નંબર 15ના ભાજપના કોર્પોરેટર જીવા સોલંકીના પુત્ર હરેશે યુવાનની કરી હત્યા. અંગત અદાવતમાં હત્યા કર્યાનું અનુમાન. સીસીટીવી આવ્યા સામે. પોલીસે તપાસ કરી શરૂ. અમદાવાદના વસ્ત્રાપુરમાં કારનો કાચ તોડી 14.80 લાખની ચોરી થઈ. બે ચોર સામે વેપારીએ કરી ફરિયાદ. વસ્ત્રાપુર પોલીસે નોંધ્યો ગુનો. અમદાવાદના સોલામાં ઇકો ગાડીના સાયલેન્સરની થઈ ચોરી. પોલીસે ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. અમદાવાદમાં અખબારનગર પાસે કાર ચાલકને વાતોમાં ભીડવી આરોપીઓએ ચોરી કરી. કાર ચાલકની નજર ઝૂકવી 46,500ની કિંમતના દાગીના ચોરી. આરોપીઓ ફરાર. વાડજ પોલીસે શરૂ કરી તપાસ. અમદાવાદ એરપોર્ટ પરથી 2 બાંગ્લાદેશીઓ બોગસ પાસપોર્ટ સાથે ઝડપાયા. ઇમિગ્રેશન ઓફિસરને શંકા જતા તપાસના આધારે એરપોર્ટ પોલીસે બાંગ્લાદેશીઓને ઝડપી લીધા. અમદાવાદના કૃષ્ણનગરમાં માતાજીની આરતી વગાડવા બાબતની અદાવતમાં મારામારી. પાડોશીએ અવાજ ધીમો કરવાનું કહી કર્યો ઝઘડો. મહિલા સાથે છેડતીની ધમકી આપતા કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધ્યો. અમદાવાદના કાલુપુરમાં 52 વર્ષીય આધેડ પર થયો જીવલેણ હુમલો. રિક્ષામાં આવેલા 3 વ્યક્તિઓએ કર્યો હુમલો. આઝમખાન પઠાણ સહિત 3 સામે ગુનો દાખલ. કચ્છમાં કોટડા પાસે સર્જાયો અકસ્માત. એસટી બસ અને ટ્રેલર વચ્ચે સર્જાયો અકસ્માત. બસમાં સવાર 20 જેટલા પ્રવાસીઓને ઇજા પહોંચી. ઇજાગ્રસ્તોને સારવાર માટે ભુજ નખત્રાણા ખસેડવામાં આવ્યા. દાહોદના ગરબાડા ચોકડી પાસે વાનમાં અગમ્ય કારણોસર લાગી આગ. ફાયર બ્રિગેડે આગ પર મેળવ્યો કાબુ. કાર આગમાં બળીને થઈ ખાખ. મહેસાણાના ઊંઝા હાઈવે પર અકસ્માત થયો. ઓટોરિક્ષા અને બાઇક વચ્ચેના અકસ્માતમાં 4 લોકો ઇજાગ્રસ્ત થયા. તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. ભરૂચના દહેજમાં કેટલીક સોસાયટીઓમાં તસ્કરોનો આતંક. લટાર મારતી ટોળકી સીસીટીવીમાં કેદ. ઘટનાના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ. પ્રધાનમંત્રી મોદીની લોકપ્રિયતા નવરાત્રીમાં જોવા મળી. ગુજરાતીઓ નવરાત્રીમાં અવનવી ધૂન સાથે ગરબા ઘૂમતા દેખાયા. નવરાત્રીમાં મોદીજીના ગીતોના તાલે ઝૂમ્યા લોકો. અમદાવાદમાં નવરાત્રી ઉજવવા માટે યુરોપથી મહિલા આવી. વિદેશમાં વેપાર કરતી મહિલા અમદાવાદમાં ગરબા રમવા આવી. વિદેશી મહિલા ગરબા રમતી આકર્ષણનું કેન્દ્ર બની. વડોદરામાં આઠમા નોરતે ગરબાની ધૂમ. ખેલૈયાઓ અવનવા સ્ટેપ સાથે ગરબા ઘૂમ્યા. પરંપરાગત કપડાં પહેરી ગરબા રસિકોનો ધમધમાટ. ગરબા રમતા ખેલૈયાઓનો અલગ અંદાજ જોવા મળ્યો. નવરાત્રીના આઠમા નોરથી અંબાજી મંદિરના ચાચર ચોકમાં લોકો ગરબે ઝૂમ્યા. અનુરાધા પોડવાલે ગરબાની રમઝટ બોલાવી. અનુરાધા પોડવાલે મંદિર ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો. અમદાવાદના શાહપુરમાં 206 વર્ષ જૂની પરંપરા આજે પણ જીવિત. સદુમાતાની પોળમાં નવરાત્રીની આઠમે પુરુષો સ્ત્રીવેશ ધારણ કરી ગરબે ઘૂમ્યા. અમદાવાદમાં ભદ્રકાળી મંદિરે આઠમની રાત્રે હવન કરાયો. નવમા નોરતે નગરદેવી મા ભદ્રકાળીની મહાઆરતી કરાઈ. નગરદેવીના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. સુરતમાં આઠમા નોરથી ગરબાની રમઝટ જામી. ખેલૈયાઓ મન મૂકીને રમતા જોવા મળ્યા. પરંપરાગત પહેરવેશમાં ગરબા રસિકોએ ધૂમ મચાવી. વડોદરામાં આઠમા નોરથી ગરબાની ધૂમ. ખેલૈયાઓ અવનવા સ્ટેપ સાથે ગરબા ઘૂમ્યા. પરંપરાગત કપડાં પહેરી ગરબા રસિકોનો ધમધમાટ. ગરબા રમતા ખેલૈયાઓનો અલગ અંદાજ જોવા મળ્યો. ચાચર ચોકમાં ખેલૈયાઓએ ગરબા રમી માની આરાધના કરી. રાજ્ય સરકાર દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવનો નવા નોરતે મોઢેરામાં નવરાત્રી શક્તિ પર્વની પૂર્ણાહુતિ કરાશે. આણંદમાં ખંભાતના બ્રાહ્મણવાડા પાસે ટોળકિયા વાડીમાં બહુચરાજી માતાના મંદિરમાં પુરુષો ગાય છે ગરબા. મંદિરમાં મહિલાઓને ગરબા રમવા પર નિષેધ. 100 વર્ષથી નવરાત્રીમાં પુરુષો ગરબા રમીને કરે છે માતાજીની ભક્તિ.
छोटाउदेपुर में तारापुर गामना शेरी गरबा महोत्सव में माताजीना गरबानी साथे रमता दोरडानो रास विशेष आकर्षण गरबा में 40 दोरी वड़े 20 जोड़ीओ गूंथे छे चोटलो। મોરબીના નવરાત્રિ મહોત્સવમાં સાંસદ વિનોદ ચાવડા અને પૂર્વ ધારાસભ્ય કાંતિ અમૃતિયા હાજર રહ્યા આઠમના દિવસથી વિવિધ ગરબી મહોત્સવની લીધી મુલાકાત સુરતના ખોડલધામમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન આઠમના દિવસે ખોડલની મહાઆરતીનું ખોડલધામમાં આયોજન હજારોની સંખ્યામાં લોકોએ ટોર્ચ ચાલુ કરી આરતી કરી ગાંધીનગરના કલ્ચર ફોરમમાં આઠમા નોરતે 35,000 ભક્તોએ યોજી મહાઆરતી અર્ધનારેશ્વરનું સુંદર સ્વરૂપ બનાવી આઠમની પૂજા 35,000 લોકોએ હાથમાં દીવડા લઈને કરી મહાઆરતી મહાઆરતીનો આકાશી નજારો સામે આવ્યો સુરેન્દ્રનગરમાં રોટરી ક્લબના નવરાત્રી મહોત્સવમાં બ્રાઝિલની યુવતી ગરબે ઘૂમી રોટરી યુથ એજ્યુકેશન પ્રોગ્રામ હેઠળ બ્રાઝિલથી આવેલી યુવતી ગરબે ઘૂમતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દીકરી રાજકોટના ખોડલધામ પહોંચ્યા માના ચરણોમાં શીશ નમાવી પ્રાર્થના કરી અનાર પટેલની મુલાકાત સમયે નરેશ પટેલ પણ રહ્યા ઉપસ્થિત રાજકોટના ઉપલેટામાં નવરાત્રી મહોત્સવમાં ધારાસભ્ય જયેશ રાદડિયા ગરબે ઘૂમ્યા કૃષ્ણા ગ્રુપ એનિમલ હોસ્ટેલના લાભાર્થી યોજાયેલા મહોત્સવમાં રાદડિયા ઉપસ્થિત રહ્યા મોરબીમાં પાટીદાર નવરાત્રી મહોત્સવમાં સાંસદ વિનોદ ચાવડાના હસ્તે 5 શહીદોના પરિવારજનોને આર્થિક સહાય અપાઈ સેવા એજ સંપત્તિ ગ્રુપના અજય લોરિયા થકી શહીદોને ચેકનું વિતરણ અમદાવાદીઓ આઠમના નોરતે મન મૂકીને ઝૂમ્યા બેબીલોન ક્લબમાં રંગોના કોડમાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા મોટી સંખ્યામાં લોકોએ માની ભક્તિ કરી અને ગરબા રમ્યા બનાસકાંઠાના દલવાડામાં માઈ ભક્ત સુરેશભાઈ ચૌહાણની આકરી ભક્તિની આરાધના નવરાત્રિના 9 દિવસ એક પગે ઉભા રહીને માતાજીની કરે છે આરાધના અમદાવાદની સેન્ટ ઝેવિયર સ્કૂલ લોયલા હોલમાં સ્પોર્ટ્સની થીમ પર ગરબાનું આયોજન બાસ્કેટબોલ ફૂટબોલ વોલીબોલ જેવા સ્પોર્ટ્સ સાથે ગરબાનું સ્કૂલના કોચે કર્યું કોરિયોગ્રાફ રાજકોટમાં રાસોત્સવમાં ખેલૈયાઓએ રાસની રમઝટ બોલાવી મોટી સંખ્યામાં લોકો લાઇટિંગના આકર્ષક વસ્ત્રોમાં ગરબે ઘૂમીને માની આરાધના કરી સુરેન્દ્રનગરના વઢવાણની શ્રીજી દર્શન સોસાયટીમાં મહિલાઓએ માથે ગરબા લઈ માતાજીની આરાધના કરી પારંપરિક રીતે આઠમના દિવસે મહિલાઓ ગરબે ઘૂમ્યા આણંદના વિદ્યાનગર વિસ્તારના પાર્ટી પ્લોટમાં ગરબાની રમઝટ કોરોના કાળના 2 વર્ષ બાદ રંગબેરંગી વસ્ત્રો પહેરી ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા અને હાલમાં એક મહત્વપૂર્ણ ખબર મળી રહી છે તેના પર જો નજર કરીએ રાજકોટથી આવી રહ્યા છે આ સમાચાર રાજકોટના ગોંડલમાં કાર ચાલકની દાદાગીરીના ચોંકાવનારા સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે કાર ચાલકે વૃદ્ધને કારના બોનેટ પર લટકાવીને કાર ચલાવી દશરથસિંહ નામના વૃદ્ધને કાર ચાલકે પોલીસની ઓળખ આપી હતી વૃદ્ધે કાર ચાલકને ધીમી કાર ચલાવવા માટે સલાહ આપી અને બાદમાં કાર ચાલક ઉશ્કેરાઈ ગયો અને વૃદ્ધને માર માર્યો વૃદ્ધે કારના નંબર પ્લેટના ફોટો પાડવા જતા કાર ચાલકે તેમના પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો વૃદ્ધ પોતાનો જીવ બચાવવા કારના બોનેટ પર બેસી ગયા હતા આખી આ ઘટના છે એ સીસીટીવીમાં જોઈ શકાય છે કેવી રીતે આખી આ ઘટના બની રાજકોટના ગોંડલનો આ બનાવ છે જેમાં કાર ચાલકની જે દાદાગીરી છે એ રીતસરની જોઈ શકાય છે એક વૃદ્ધને કઈ રીતે તેને બોનેટ ઉપર લટકાવી અને કાર ફૂલ સ્પીડમાં ચલાવતો રહ્યો કારના બોનેટ પર લટકાવી અને કાર ચલાવી હતી દશરથસિંહ નામના વૃદ્ધને આ કાર ચાલકે પોલીસની ઓળખ આપી હતી વૃદ્ધે કાર ચાલકને ધીમી કાર ચલાવવા માટેની માત્ર સલાહ જ આપી હતી જોકે આ કાર ચાલક આટલી જ વાતમાં ઉશ્કેરાઈ ગયો અને વૃદ્ધને માર માર્યો વૃદ્ધે કારના નંબર પ્લેટના ફોટો પાડવાનું કોશિશ કરી તો કાર ચાલકે તેમના ઉપર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો આ કાર ચાલક સામે કડક કાર્યવાહી થવી જોઈએ કાયદાકીય દંડો જે છે એ ઉગામવો જોઈએ કારણ કે આ પ્રકારની ઘટના બિલકુલ ના ચલાવી શકાય કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને પણ અહીંયા સવાલ ઉઠી રહ્યા છે એક વૃદ્ધ પોતાનો જીવ બચાવવા કારના બોનેટ પર બેસી ગયો જો કે કાર ચાલકે કાર ધીમી ન પાડી પરંતુ કાર ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો જો આ વૃદ્ધે જો એનો હાથ કદાચ છૂટી ગયો હોત તો આ વૃદ્ધ ઉપર કાર ચડી ગઈ હોત અને તેનું કદાચ મૃત્યુ પણ થઈ શકતું હતું જીવને પણ જોખમ હતું અને આ પ્રકારનો બનાવ રાજકોટના ગોંડલમાં બન્યો છે અને પોલીસે આ પ્રકારના બનાવની ગંભીરતાથી નોંધ લેવી જોઈએ જે પણ કાર ચાલક છે જે ડ્રાઇવિંગ કરી રહ્યો છે તેની સામે
कड़क एक्शन लेवावु जोईए, कारण के आ प्रकारे दादागिरी करवी, जाहिर रस्ता उपर कोई व्यक्ति उपर कार चढ़ावी देवी, आ बिल्कुल न चलावी शकाय। आ कोई गुंडा तत्व ज होई शके छे जेनुं आ कृत्य छे, अने तेनी समग्र हिस्ट्री पण तपासवी जोईए, तेनो गुनाहित इतिहास पण रह्यो होई शके छे। अने आ बाबतमां पोलीसे कायदाकीय रीते कड़क हाथे काम लेवु जोईए, कोईपण प्रकारनी शेशरम राख्या विना, कोईपण प्रकारनी कोई उच्च ओळख आपे, कोई अधिकारीनी ओळख आपे के कोई नेतानी ओळख आपे तो पण आवी शेशरम राख्या वगर आवा ड्राइवर सामे, आवा कार चालक सामे पगला लेवा જ જોઈએ, કારણ કે આ પ્રકારની ઘટના બિલકુલ ના ચલાવી શકાય। એક તો કાર સ્પીડમાં ચલાવવાની અને આસપાસના લોકો જતા આવતા હોય એમના ઉપર ધ્યાન નહીં આપવાનું, અને જ્યારે કોઈ વ્યક્તિ એમને સલાહ આપે તો એમની ઉપર કાર ચડાવી દેવાનો, આ બિલકુલ હીન કૃત્ય કહી શકાય। આવા કાર ચાલક સામે કડક હાથે કામ લેવું જોઈએ, શક્ય હોય તો તેનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી શકાય છે, આવી ગાડીને જપ્ત પણ કરી શકાય અને તેની સામે કાયદાકીય પગલાં ભરવા જોઈએ। મોરબી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ફરી એકવાર કોંગ્રેસમાં જોડાવાના છે। પૂર્વ પ્રમુખ કિશોર ચીખલિયા ફરી કોંગ્રેસમાં જોડાશે। 2019ની પેટા ચૂંટણી જ્યારે હતી ત્યારે તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હતા, પણ હવે જ્યારે વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપમાંથી મોહભંગ થઈ ગયો અને હવે તેઓ જિલ્લાના આગેવાનોની હાજરીમાં ફરી એકવાર કોંગ્રેસમાં જોડાશે। પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ જગદીશ ઠાકોર, કાર્યકારી પ્રમુખ લલિત ગગથરા તેમને ખેસ પહેરાવીને પક્ષમાં આવકારશે। તો આ રીતે હવે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે નેતાઓનું આવાગમન હવે જોવા મળશે। કેટલાક નેતાઓ કોઈ પાર્ટી છોડી શકે છે, પછી એ ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય, હવે તમામ પાર્ટીના નેતાઓ જે છે એ એકબીજાની પાર્ટીઓમાં આવાગમન કરશે। કોઈકને ટિકિટ મળવાની હશે, સંભાવના હશે તો ત્યાં જશે, કોઈ બીજા કામથી પણ જશે, કોઈ બીજા કારણથી પણ જોડાઈ શકે છે। તો 2019ની પેટા ચૂંટણી સમયે જ્યારે ભાજપમાં જોડાયા હતા ત્યારે હવે તેઓ પાછા કોંગ્રેસમાં જોડાવાના છે। તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ, નમસ્કાર।